હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ગુજરાત એક્ઝામ ઇન 10. માય હિરેન આહિર અને છેલ્લા 2 વર્ષથી હું જીપીએસસીની અંદર હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર એન્ડ પોલિટી છે તે ભણાવી રહ્યો છું. અનએકેડમીના પ્લેટફોર્મ ઉપર આપણે જોવા મળે ડેઇલી લાઈવ ક્લાસીસ જોવા મળે છે, જેનાથી આપણા જે ડાઉટ્સ છે કે આપણી જે ડિસ્કશન છે તે ફેકલ્ટી સાથે શેર કરી શકીએ છીએ. લાઈવ ટેસ્ટ દ્વારા આપણે ખ્યાલ આવે છે કે જીપીએસસીની અંદર કઈ રીતે એક્ઝામ લેવાય છે, કઈ રીતે છે તે એક્ઝામની અંદર સવાલ પૂછાય છે. સ્ટ્રક્ચર્ડ કોર્સ છે કે એની અંદર એક સિલેબસ પ્રમાણે કોર એક્ઝામ છે તે લેવાય છે. અનલિમિટેડ એસેસ કે એક વખત સબસ્ક્રિપ્શન લીધા બાદ જેટલા પણ ટાઈમનું આપણે સબસ્ક્રિપ્શન લઈએ છીએ એટલા ટાઈમ માટે આપણે અનએકેડમીની અંદર અનએકેડમીના પ્લેટફોર્મ ઉપર આપણે છે તે લાઈવ અથવા રેકોર્ડેડ લેક્ચર આપણા સમયે જોઈ શકીએ છીએ. હમણાં આપણે અત્યારે અનએકેડમીના પ્લેટફોર્મ પર 1, 3, 6, 12 એન્ડ 24 મહિનાનું સબસ્ક્રિપ્શન છે તે અવેલેબલ છે. ઓછામાં ઓછા 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું. 24 મહિનાના સબસ્ક્રિપ્શનના છે તે 8,400 રૂપિયા છે, પરંતુ અહીંયા તમે મારો કોડ ભૂલ્યા વગર HA10 જો યુઝ કરશો તો તમને છે તે 8,400 ની જગ્યાએ ફક્ત 7,560 રૂપિયા જ ચૂકવવાના રહેશે. આજનો આપણો ટોપિક છે અનુશ્રુતિ પ્રમાણે ગુજરાતનો ઇતિહાસ. અનુશ્રુતિ એટલે કે જે દંતકથા પ્રમાણે, એનો કે આપણે કે આપણા જે દાદા કે આપણા જે પૂર્વજો પાસેથી સાંભળેલી હોય દંતકથા, તે દંતકથાના આધારે જે આખો ઇતિહાસ લખાયેલો છે એટલે કે અનુશ્રુતિ પ્રમાણેનો ઇતિહાસ. એવું કહેવાય છે કે અનુશ્રુતિ પ્રમાણે ધરતી ઉપરના પ્રથમ પુરુષ હતા મનુ, એટલે કે જે સૂર્ય ભગવાન હતા. સૂર્યના જે પુત્ર હતા, 3 પુત્ર, એમાં એક હતા મનુ, યમરાજ. ઓકે, તો મનુને છે તે ધરતી ઉપર મોકલે છે. ધરતી ઉપરના પ્રથમ પુરુષ હતા મનુ. મનુનો છોકરો હતો સરિયાતી હતા. તેને આનંદપુર વસાવેલું હતું. આનંદપુર એટલે કે હાલનું વડનગર. આનંદપુર વસાવેલું હતું અને ત્યાં પોતાનું શાસન હતું ચાલુ કરેલું હતું. સરિયાતીના છોકરો હતો આનંદ અને છોકરી હતી સુકન્યા. આનંદ હતો તેને કઈ આનંદનગરની અંદર કે આનંદપુરની અંદર મજા નહોતી આવી વડનગરની અંદર, એટલે ભાઈએ રાજધાની ચેન્જ કરીને લઈ ગયો. પોતાની રાજધાની બનાવી કુશસ્થલી એટલે કે દ્વારકા. ઓકે, આગળ વાત આપણે કરીએ કે સુકન્યા હતા, એના મેરેજ ચ્યવન ઋષિ સાથે થયા હતા, જેનો છોકરો હતો દધીચી. સુકન્યાના મેરેજ હતા એ ચ્યવન ઋષિ સાથે થયા હતા. દધીચીએ પોતાના અસ્થિ છે તે ઇન્દ્રને આપેલા હતા વજ્ર બનાવવા માટે. ઓકે, વજ્ર બનાવવા માટે ઇન્દ્રને આપી દીધા હતા, કારણ કે જે રાક્ષસો હતો એનો નાશ કરવા માટે દધીચીએ પોતાના અસ્થિ હતા તે આપી દીધા હતા. ઓકે, દધીચી રુચિ સાબરમતી નદીના કિનારે વસેલા હતા. જે દધીચીના વંશજોમાં જે ભાર્ગવ અને હેવવકુળ, ઓકે, આની વચ્ચે હતા તે પુરોહિત સંબંધ જોવા મળતા હતા. ભૃગુનો પુત્ર હતો એવર્ના અને એવર્નાનો પુત્ર હતો રુચિક. આ રુચિકના પુત્ર હતા જમદગિની અને જમદગિની હતા તેનો છોકરો હતો પરશુરામ. ઓકે, એટલે કે જે દધીચી હતા એનામાં થઈ ગયા ભાર્ગવ, ભાર્ગવની અંદર આવી ગયો ભૃગુ, ભૃગુનો છોકરો એવર્ના, એવર્નાના પુત્ર રુચિક અને રુચિકના પુત્ર હતા જમદગિની. આ જમદગિની છે એનો છોકરો હતો તે હતા પરશુરામ, અને પરશુરામ છે તેને ધરતી ઉપરથી 21 વખત ક્ષત્રિયોનો નાશ કરેલો હતો. કારણ કે અર્જુન નામનો કોઈ ક્ષત્રિય હતા, એના જમદગિનીનું હતું તે માથું કાપેલું હતું, એટલે પરશુરામ હતા તે ગુસ્સે ભરાયેલા હતા, રોષે ભરાયેલા હતા અને ધરતી ઉપરથી 21 વખત ક્ષત્રિયોનો નાશ કરેલો હતો. પરશુરામે સમુદ્ર તટે સોપારાનું નિર્માણ હતું તે કરાવેલું હતું. આનંદ હતો તેને પોતાની રાજધાની કુશસ્થલી બનાવી, ત્યાંથી પોતાનો વહીવટ હતો, જે શાસન હતું એ ચાલેલું હતું. આનંદના વંશજો કહેવાના રૈવત અથવા રેવતી. આનંદના વંશજો કહેવાના રૈવત અથવા રેવતી. જેમાં અંતિમ રાજા હતો આનંદના વંશજોમાં રેવત કકુધમી અને છોકરી હતી રેવતી. હવે અહીંયા 2 સ્ટોરી છે. અમુક બુકમાં લખાયેલું છે કે રેવત કકુધમી ઉપર પુણ્યજન રાક્ષસોએ આક્રમણ કર્યું અને રેવત કકુધમીને મારી નાખેલા હતા. અને બીજામાં એવું લખેલું છે કે મથુરાથી આવેલા યાદવો, જેના લીડર હતા શ્રી કૃષ્ણ, એને આવીને ગુજરાતમાં રેવત કકુધમીને મારી નાખ્યા અને રેવતી સાથે બલરામના મેરેજ કરીને ગુજરાતમાં હતા તે વસી ગયા. ઓકે, એટલે રેવતી સાથે મેરેજ થયા હતા બલરામ. અહીંયા ફોટો છે તે પિક્ચરનો આપણે મૂકેલો છે, બલરામનો ફોટો છે. જે બલરામ છે એના મેરેજ થયા હતા રેવતી સાથે, અને રેવતી અને બલરામના મેરેજ થઈને શ્રી કૃષ્ણ હતા એને પોતાની રાજધાની હતી તે વસાવેલી હતી કુશસ્થલી. શ્રી કૃષ્ણ એના મામા કંસનો વધ કરી નાખ્યો હતો મગધની અંદર, જેને મથુરાની અંદર કંસને આપણે બધા ઓળખીએ છીએ. કંસનો વધ કરી નાખ્યો એટલે કંસના સસરા જે મગધ નરેશ હતા જરાસંઘ, જે કંસના સસરા હતા જરાસંઘ, એને વારંવાર મથુરા ઉપર આક્રમણ કર્યું હતું. બુક આપણે જે લખાયેલો છે આપણો ઇતિહાસ એના પ્રમાણે 17 વખત આક્રમણ કર્યું હતું. 17 વખત જરાસંઘ યુદ્ધ હારી જાય છે, છતાં યુદ્ધ વારંવાર કરતો હતો. શ્રી કૃષ્ણ કંટાળી જાય છે અને યાદવોને લઈને મથુરાથી છે તે સૌરાષ્ટ્રમાં આવી જાય છે અને દ્વારકામાં વસે છે. આનો ઇતિહાસ પુરાવો આપણે મળે છે મહાભારત, હરિવંશ પુરાણ, વિષ્ણુ પુરાણ, ભાગવત વગેરેની જગ્યાએ આપણે આના ઇતિહાસ છે તે મળે છે કે યાદવના અગ્રણી શ્રી કૃષ્ણ હતા અને તે દ્વારકા આવીને વસે છે. પોતાની રાજધાની બનાવે છે કુશસ્થલી એટલે કે દ્વારકા, દ્વારામતી, દ્વારાવતી જે પણ આપણે કહીએ તે. શ્રી કૃષ્ણે વિદર્ભના રાજા ભીષ્મકની પુત્રી રૂકમણીજી સાથે હતા તે લગ્ન કરેલા હતા, જે કરેલા હતા માધવપુરની અંદર. માધવપુર પોરબંદરમાં આવેલું છે અને ત્યાં આપણે દર વર્ષે માધવપુરનો મેળો છે તે ભરીએ છીએ. માધવપુરની અંદર આવીને શ્રી કૃષ્ણ જે રૂકમણીજી હતા
એ હતા અરુણાચલ પ્રદેશના. અરુણાચલ પ્રદેશને તે સમયે કહેવાતું હતું વિદર્ભ પ્રદેશ. એ વિદર્ભ પ્રદેશના રાજા હતા ભીષ્મક અને એની છોકરી હતી રૂકમણી. એની સાથે જે તે ગાંધર્વ વિવાહ કરે છે. ગાંધર્વ એટલે કે હાલની ભાષામાં કહીએ તો લવ મેરેજ. ઓકે, ગાંધર્વ વિવાહ કરે છે. કારણ કે રૂકમણીના જ ભાઈ હતા રૂકમી, એને રૂકમણીજીના મેરેજ કરાવવા હતા શિશુપાલ સાથે, જે રાક્ષસ વૃત્તિના હતા. ઓકે, ત્યારબાદ જે જામવનની ગુફા આવેલી છે રાણાવાવમાં, આ જામવનની ગુફામાં જામવનને યુદ્ધ હરાવે છે દ્વંદ્વ યુદ્ધની અંદર. એટલે જામવન શ્રી કૃષ્ણથી ખુશ થાય છે અને તેની છોકરી જામવંતીના મેરેજ છે તે કરાવી દે છે જામવન સાથે. સત્રાજીત નામના જે રાજા હતા એનો મણી જે ચોરાઈ ગયો હતો અને જે જામવનની છોકરી પાસે હતો, એ મણી લેવા જતા જામવન સાથે યુદ્ધ થયું હતું અને જામવંતી એને મળેલા હતા, લગ્ન કરેલા હતા. જ્યારે એ મણી રિટર્ન આપે છે સત્રાજીત રાજાને, તો સત્રાજીત રાજા પણ ખુશ થાય છે અને તેની છોકરી સત્યભામાના લગ્ન કરાવી દે છે શ્રી કૃષ્ણ સાથે. ઓકે, આ રીતે ગાંધાર, અવંતી, કૌશલ, કૈકેયી અને મદ્ર રાજ્યોની રાજકન્યાઓ સાથે છે તે શ્રી કૃષ્ણના લગ્ન થયેલા હતા. શ્રી કૃષ્ણને 8 હતી તે પટરાણી હતી અને 16,100 રાણી હતી. ઓકે, એટલે શ્રી કૃષ્ણને ટોટલ 16,108 હતી તે રાણી હતી, જેમાંથી 8 હતી તે પટરાણી હતી. ઓકે, આ ખાસ યાદ રાખજો. શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના પુત્ર હતા પ્રદ્યુમન અને તેમનો પુત્ર હતો અનિરુદ્ધ. એના લગ્ન થયેલા હતા શોણિતપુરના અસુર રાજા બાણ સાથે. ઓકે, બાણ હતો તે શ્રી કૃષ્ણના જે અનિરુદ્ધ સાથે છે તે લગ્ન કરવાની ના પડેલી હતી. એટલા માટે જે શ્રી કૃષ્ણ છે તે અનિરુદ્ધ જે ઉષા છે, બાણની પુત્રી ઉષા, એનું હરણ કરી લે છે અને અનિરુદ્ધ સાથે એના લગ્ન કરાવી દે છે. અને આ જે પ્રસંગ છે તે આપણા ગુજરાતી સાહિત્યની અંદર ઓખાહરણ તરીકે ઓળખાય છે. અને દર ચૈત્ર માસે આપણે છે તે ઓખાહરણ ગાવામાં આવે છે. દર ચૈત્ર માસે ઓખાહરણ છે તે ગાવાનું મહત્વ છે. ઓકે, જામવંતીનો પુત્ર તો સામના મેરેજ છે તે બલરામે દુર્યોધનની પુત્રી લક્ષ્મણા સાથે હતા તે કરાવી દીધા હતા. ઓકે, ઓખાહરણની રચના કોણે કરી તો યાદ રાખજો, એક્ઝામની અંદર સવાલ પૂછે. ઓખાહરણની રચના કરેલી છે પ્રેમાનંદે. જૈન અનુશ્રુતિ પ્રમાણે યાદવ કુળના રાજા હતા સમુદ્ર વિજય, એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનના કાકા હતા સમુદ્ર વિજય. સમુદ્ર વિજયના છોકરા હતા નેમિનાથ, નેમિકુમાર, જેને આપણે કહીએ છીએ અરિષ્ટ નેમિનાથ, જે જૈન ધર્મના 22મા તીર્થંકર છે. અરિષ્ટ નેમિનાથના મેરેજ હતા એ રાજા ઉગ્રસેનની પુત્રી રાજીમતી અથવા રાજમતી સાથે હતા તે નક્કી થયા હતા. જ્યારે નેમિનાથ હતા એને ઓલરેડી વૈરાગ્ય લાગેલું હતું. નેમિનાથને મેરેજ કરવામાં એટલો બધો ખાસ કોઈ ઇન્ટરેસ્ટ નહોતો, પરંતુ નેમિનાથના ઘરના લોકોના કહેવાથી નેમિનાથ જ્યારે મેરેજ કરવા માટે રાજી થાય છે. તો આ સમયે નેમિનાથ જ્યારે જાન લઈને જતા હતા એ સમયે વચ્ચે એક આ વાડો આવેલો હતો. અહીંયા તમે જોઈ રહ્યા છો, આ પશુ બાંધવાનો જે આ રીતે કોઈ વાડો છે, વાડો આવે છે. એ વાડાની અંદર જે પશુઓ બાંધેલા હતા, એ પશુઓમાંથી જે બાળકો હતા પશુઓના, જે પશુઓ હતા એને કતલખાને લઈ જવામાં આવ્યા હતા. કારણ કે અહીંયા કોઈ સારો પ્રસંગ હતો, શુભ પ્રસંગ હતો. એટલે લોકો હતા તે જે હતા તે એને શું આપણે અત્યારે જે છે તે સારા પકવાન બનાવીને ખવડાવીએ મેરેજની અંદર, તો અહીંયા પણ હતા તે માંસ હતા તેનું પકવાન હતા તે બનાવવા માટે પશુઓને કતલખાને લઈ જવામાં આવતા હતા. જ્યારે આ બાળકોના નાદ એટલે કે જે રુદનનો અવાજ જ્યારે સાંભળે છે નેમિનાથ, ઓકે, એટલે નેમિનાથ છે તે એને વૈરાગ્ય લાગી જાય છે, ગિરનાર પર્વત ઉપર ચડી જાય છે અને ગિરનાર પર્વત ઉપર ચડીને ઘોર તપસ્યા કરે છે અને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જૈન ધર્મના 22મા તીર્થંકર બને છે. ઓકે, એ જ રીતે નેમિનાથના જેની સાથે મેરેજ થવાના હતા રાજીમતી પણ સંન્યાસ લઈ જાય છે, ગિરનાર પર્વત ઉપર ચડી જાય છે અને જે છે તે પ્રથમ તીર્થંકર જે છે તે નેમિનાથના શિષ્ય છે તે બને છે રાજીમતી. આગળ વાત આપણે કરીએ તો યાદવોનો અંત છે તે અહીંયા છે તે આપણે સૌરાષ્ટ્ર જ્યારે શ્રી કૃષ્ણ યાદવોને લઈને જાય છે સોમનાથ, તો સોમનાથમાં યાદવોનો અંત થાય છે. શ્રી કૃષ્ણ અર્જુનને સંદેશો મોકલાવે છે અને જરા નામના પારઘીના હાથે છે તે બાણ ચલાવીને જે છે તે શ્રી કૃષ્ણનું મૃત્યુ થાય છે. જે જગ્યાએ શ્રી કૃષ્ણનું મૃત્યુ થાય છે તેને આપણે દેહોત્સર્ગ તરીકે ઓળખીએ છીએ, અથવા ત્યાં જે પીપળાના વૃક્ષ નીચે મૃત્યુ પામ્યા હતા એને મોક્ષ પીપળા તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં યાદવોનો અહીંયા છે તે અંત થાય છે અને ગુજરાતની અંદર છે તે હવે મૌર્ય યુગ વિશે આપણે છે તે વાત કરીશું. ક્લિયર રાખી વસ્તુ? થેન્ક યુ સો મચ. અનએકેડમીના પ્લેટફોર્મ ઉપર આપને વર્તમાનમાં 1 મહિના, 3, 6, 12 અને 24 મહિનાનું સબસ્ક્રિપ્શન છે તે જોવા મળે છે. ઓછામાં ઓછું 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું. 24 મહિનાના સબસ્ક્રિપ્શનના અહીંયા છે તે 8,400 રૂપિયા છે. પણ ભૂલ્યા વગર તમે મારો કોડ HTN જો યુઝ કરશો તો તમને 10% ડિસ્કાઉન્ટ મળશે અને 8,400 ની જગ્યાએ ફક્ત 7,560 રૂપિયા જ ચૂકવવાના રહેશે. થેન્ક યુ સો મચ. જો તમને મારો લેક્ચર પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ભૂલ્યા વગર HTN મારો જે કોડ છે તે યુઝ કરો. થેન્ક યુ સો મચ.